હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આ વિડીયો થ્રુ આપણે NFAનું એક્ઝામ્પલ જોશું. જો આપણી પાસે એવો ક્વેશ્ચન આપેલો હોય કે NFA ડ્રો કરો, કન્સ્ટ્રક્ટ ધ NFA વિચ કન્ટેન્સ એ, તો આપણે એનો NFA કઈ રીતે ડ્રો કરશું એ આપણે આ વિડીયો થ્રુ સમજશું. મતલબ કે કન્ટેન્સ એ એટલે એમાં એ તો આવવો જ જોઈએ વચ્ચે. હવે એ એથી સ્ટાર્ટ થતો હોય કે બીથી સ્ટાર્ટ થતો હોય, અને એન્ડ પણ એથી સ્ટાર્ટ થાય કે બીથી, એ વાતથી આપણને કોઈ ફરક નથી પડતો. સ્ટ્રિંગ્સની લેન્થ કેટલી હશે એ વાતથી પણ કોઈ ફરક નથી પડતો, પણ વચ્ચે ક્યાંક ને ક્યાંક એ આવવો જ જોઈએ એવું કહેવા માંગે છે આ NFAના ડેફિનેશનમાં. તો આપણે હવે એનો NFA ડ્રો કરશું. તો આ મારું છે ઇનિશિયલ સ્ટેટ, એટલે મેં અહીંયા 1 લખેલું છે, અહીંયા S0 આવશે. તો S0 છે એમાં કન્ટેન્સ એ કીધેલું, એટલે હું એ માટે એને મોકલીશ B ઉપર. B છે એ મારું ફાઇનલ સ્ટેટ છે. તો ફાઇનલ સ્ટેટ માટે મેં અહીંયા ડબલ રાઉન્ડથી ડિનોટ કરેલું છે. હવે અગર કન્ટેન્સ એ છે તો એની માટે તો આપણે આ સ્ટેટ ડિઝાઇન કરી લીધું, પણ એથી એન્ડ થશે કે બીથી એ વાતની તો આપણને ખબર છે જ નહીં. એટલે એની માટે મેં અહીંયા સેલ્ફ રોટેશન આપી દીધા, અને સ્ટાર્ટ પણ કેવી નથી થશે એ પણ અહીંયા નથી કીધેલું. એટલે એ અને બી માટે મેં અહીંયા અગેન સેલ્ફ સ્ટેટ આપી દીધા કે જે એથી સ્ટાર્ટ થતો હોય અથવા બીથી સ્ટાર્ટ થતો હોય તો એ સ્ટાર્ટિંગ સ્ટેટ ઉપર રહેશે. અગર બીજો એ આવશે તો તે અહીંયા પહોંચશે, એન્ડ એ સેકન્ડ એ હશે એ લાસ્ટ હશે તો આપણને ફાઇનલ સ્ટેટ મળશે. અને અગર એ કોઈ એવી સ્ટ્રિંગ હશે A B, મતલબ કે મિડલ પોઈન્ટનો એ હશે તો તે આપણને કંઈક આ રીતે મળશે A B. તો આઈ હોપ કે આ NFAનું એક્ઝામ્પલ તમને મારા વિડીયો ખબર પડી ગઈ હશે. તો વિડીયોને લાઇક કરી દેજો, ફ્રેન્ડ્સ લોકોમાં શેર કરી દેજો, મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો. થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો.